असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय मृत्योर्मा अमृतं गमय। ओम शांति शांति शांति। ओम स्थापकाय च धर्मस्य सर्वधर्म स्वरूपिणे अवतार वरिष्ठाय रामकृष्णाय ते नमः। जननीं शारदां देवीं रामकृष्णं जगद्गुरुं पादपद्मे तयो श्रित्वा प्रणमामि मुहुर्मुहुः। नमः श्रीयतिराजाय विवेकानन्दसूरये सच्चित्सुखस्वरूपाय स्वामिने तापहारिणे। गामना सरपंच आदरणीय श्री बाहुभाई श्री रमेश भाई भालोरिया के जिमने आ कार्यक्रम ने आयोजित करवामा घणो बधो श्री आप योगदान आप्युं छे। शाळाना आचार्य श्री शाळाना शिक्षक भाई बहेनो बन्ने शाळाना शिक्षक भाई बहेनो अने बन्ने शाळाना उपस्थित મારા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો આજે અહીંયા મોટી પાનેરીમાં વ્યક્તિત્વ વિકાસ શિબિર રામકૃષ્ણ મિશન પોરબંદર દ્વારા આયોજિત થાય છે એમાં તમારો સૌની વચ્ચે ઉપસ્થિત રહીને મને ખૂબ આનંદ છે। ઘણા વખતથી આપણે ચાલી રહ્યા હતા યુકેમાં અમારા સ્નેહી મિત્ર છે શ્રી કિશોરભાઈ શાહ જીનેન્દ્ર ફાઉન્ડેશન તેઓની ખૂબ ઈચ્છા હતી કે મોટી પાનેરીમાં તમે આટલા બધા કાર્યક્રમો કરો છો આખા દેશમાં તમે એમાંનો એક જે સહયોગ અમને ખાસ મળે છે યુકેથી જીનેન્દ્ર ફાઉન્ડેશન કિશોરભાઈ શાહનો અને એમના માધ્યમથી અમને રસિકભાઈ ભારોડિયા મળ્યા કે જેમણે પાછલા વર્ષે અમને આ પ્રવૃત્તિ માટે થોડું દાન આપવાનું શરૂ કર્યું છે અને એમની ઈચ્છા છે કે મોટી પાનેરીમાં પણ આવી જતો કાર્યક્રમ થાય એટલે ખાસ તો ઘણા વખતથી આવી ઈચ્છા હતી પણ કોઈ ને કોઈ કારણોસર આ થઈ નહીં શકતું। તમે જાણો છો કે અમે લોકો ખૂબ જ વ્યસ્ત હતા। તમે પણ જાણો છો કે 26મી જાન્યુઆરી 2001 ના રોજ ભૂકંપ આવ્યો હતો અને તે દિવસથી જેમ કે શ્રી રામકૃષ્ણ દેવે સ્વામી વિવેકાને સંદેશો આપ્યો હતો શિવ નામથી જીવ સેવાનો જેના આદર્શને માન આપીને રામકૃષ્ણ મિશનની સ્થાપના થઈ 1897માં તો એ મુખ્ય ઉદ્દેશને માન આપીને અમે લોકો જ્યારે કોઈ પણ જાતની હોનારત આવે છે એ દિવસથી અમારું રાહતકાર્ય શરૂ થાય છે। 1958માં વાવાઝોડું આવ્યું તરત જ અમે વાવાઝોડા રાહતકાર્ય તે દિવસથી શરૂ કર્યું। એવી જ રીતે જ્યારે દુષ્કાળ પડ્યો હતો દુષ્કાળ રાહતકાર્ય કર્યું અને 26મી જાન્યુઆરી 2001 ના રોજ જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે ગુજરાતમાં અમે મોટે પાયે ભૂકંપ રાહતકાર્ય કર્યું। દેશ વિદેશથી અમારું તો કામ છે ભીખ માંગવાનું બાવા છે ને અમારું કામ ભીખ માંગવાનું અમે લોકો ભીખ માંગી દેશ વિદેશથી ભીખ માંગીને 20 કરોડ રૂપિયા ભેગા કર્યા એ 20 કરોડ રૂપિયામાંથી 3 કરોડ રૂપિયાથી સૌથી પહેલા અમે પ્રાથમિક રાહત કાર્ય શરૂ કર્યું કે જેમાં એ લોકોને અન્ન વસ્ત્ર તાલપત્રી ધાબળા બધું આપ્યું લગભગ 50,000 પરિવાર આખા ગુજરાતમાં કચ્છમાં સુરેન્દ્રનગર જિલ્લામાં મોરબીમાં લીંબડીમાં પોરબંદર જિલ્લામાં અને પછી 17 કરોડ રૂપિયાના ખર્ચે અમે ભૂકંપ પુનર્વસવાટ યોજના શરૂ કરી
જેના અંતર્ગત અમે કુલ 81 પ્રાથમિક શાળાઓ જે સરકારી પ્રાથમિક શાળાઓ ભૂકંપને કારણે નાશ પામી હતી એનું અમે પુનર્નિર્માણ કર્યું એવી 81 શાળાઓ અને 3 વસાહત 6 વસાહતનું નિર્માણ ગુજરાતમાં થયું એમાંથી 2 વસાહત અને 37 શાળાઓનું નિર્માણ માત્ર પોરબંદરમાં થયું લગભગ 4.5 કરોડ રૂપિયાના ખર્ચે એટલે તમે સમજી શકો છો છેલ્લા 2 વર્ષોથી મેં ખૂબ જ વ્યસ્ત હતા ઈચ્છા હોવા છતાં પણ અમે આ મોટી બારેલી લાવી શક્યા ત્યાં પોરબંદરમાં અમે શિબિરો કરતા ક્યારેક રાજકોટમાં કે બીજી જગ્યાએ જવાનું થાય તો થાય પરંતુ આ દૂર આટલી જગ્યાએ જવા માટેનો સમય નહોતો મળતો પણ હવે અમારું ભૂકંપ રાહત કાર્ય લગભગ પૂરું થવાની અણી પર છે બંને વસાહતો પૂરી થઈ ગઈ એનું ઉદ્ઘાટન થઈ ગયું એક વસાહત અમે કરી છે ભારવાડા ગામમાં એનો ઉદ્ઘાટન 6 ડિસેમ્બર 2001 ના રોજ આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું અને એવી રીતે બીજી વસાહત એ અમે નિર્માણ કર્યું છે તુમડા ગામ ખાતે પોરબંદરની પાસે છે એમાં 50 મકાન ભારવાડામાં 30 મકાન સાથે સાથે દવાખાનું અને લાયબ્રેરી ડિસ્પેન્સરી અને મંદિરનું નિર્માણ થાય છે એ ભારવાડા અને તુમડા ગામ ખાતેનું પણ એ કોલોનીનું ઉદ્ઘાટન 22 ફેબ્રુઆરી 2003 ના રોજ થયું હમણાં અને આવી રીતે લગભગ હવે કામ પૂરું થવાનું છે 37 થી 37 શાળાઓ અને પુનર્નિર્માણ કરી અને સરકારને સોંપી દીધી એટલે મને જરાક સમય મળ્યો તો મેં તરત જ વિચાર કર્યો કે હવે વેકેશન પણ પૂરું થઈ ગયું શાળાઓ શરૂ થઈ ગઈ ભૂકંપ પુનર્વસવાટ યોજના પણ લગભગ પૂરી થવા છે હવે જરૂરથી મોટી મોટી માને લાગે છે તો એટલા માટે અહીંયા આવરણ થયું છે તમને બધાને પણ ખૂબ જ આનંદ છે જે સૌ લોકોએ આ કાર્યક્રમને આયોજિત કરવામાં પોતાનો ફાળો આપ્યો છે એ બધાને હું ખાસ તો અભિનંદન આપું છું વિશેષ કરીને રસિકભાઈ ભાલોડિયા કે જેમણે અમને આ આર્થિક સહાય મોકલી છે આ બધા કાર્યક્રમો ગોઠવવા માટે એનો ખાસ આભાર માનું છું કિશોરભાઈ શાહનો આભાર માનું છું કે જેને કારણે આપણે આજે રહેતા છીએ જ્યાં જ્યાં હું જાઉં છું આખા દેશમાં લગભગ 300 થી વધુ સ્કૂલ કોલેજમાં હું ગયો છું દેહરાદૂનની સર્વશ્રેષ્ઠ શાળામાં ગયો છું રાંચી બિહાર ઝારખંડ પશ્ચિમ બંગાળ તેમજ મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર એમ ઘણી જગ્યાએ જવાનું થાય છે ગુજરાતની મોટી ઘણી બધી સ્કૂલ કોલેજમાં ગયો છું બધી જગ્યાએ વિદ્યાર્થીઓને મળીને ખૂબ જ આનંદ થાય એવી જ રીતે આજે તમને જ્યારે મળી રહ્યો છું તો તમને મળીને ખૂબ જ આનંદ છે અને દરેક જગ્યાએ હું એક જ વાત કરું છું વ્યક્તિગત વિકાસ શિબિરની જ્યારે વાત કરીએ છીએ ત્યારે વિદ્યાર્થીઓને શું લાગે છે એ લોકોને એમ લાગે છે કે સ્વામીજી તમે ભાષણ જરા ઓછું આપજો બધા વિદ્યાર્થીને એક જ વાત હોય છે કે ભાષણ ઓછું આપજો એ અમે જલ્દીથી જરાક મજા કરી શકીએ તો મજા માટે કંઈક અલગ ટાઈમ અમે આપશું વ્યક્તિગત વિકાસ શિબિરમાં ફક્ત થોડીક જ વાતો અમે કરશું કે જે તમારા વિચારોને ઉત્તેજિત કરે અને એના પછી જો બીજું સત્ર છે એમાં તમે પ્રશ્નો પૂછશો તમને કાગળ દેવામાં આવશે એમાં તમારા મનમાં જે કંઈ ઉઠતા પ્રશ્નો એ તમે લખશો એ પ્રશ્નોના ઉત્તર આપશો અને પછી જો તમને ઈચ્છા હશે તમને કહેશો તો તમને ધ્યાન પણ શીખવાડશો અને ધ્યાન પણ કરાવશો પણ બધું તમારી ઈચ્છા ઉપર છે હમણાં શરૂઆતમાં તો વ્યક્તિગત વિકાસ શિબિર માટે જ્યારે આપણે વાત કરીએ તો વ્યક્તિગત વિકાસની થોડી વાતો કરી લઈએ 16 એપ્રિલ ના રોજ થોડા મહિના પહેલા હું દિલ્હી ગયો હતો દિલ્હીમાં હું આપણા રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામને મળ્યો 15 મિનિટ માટે ખૂબ સારી સારી વાતો થઈ અને મેં ડોક્ટર કલામને કહ્યું કે કલામ સાહેબ તમે આખા વર્લ્ડ બેંકમાંથી ગમે એટલા રૂપિયા તમે લઈ આવશો તો પણ આપણા દેશની ગરીબી પૂરી થવાની નથી જશે નહીં કે કારણ કે તમે રૂપિયા એટલા ઉપરથી નાખો છો એ નીચે ખેડૂત પાસે સુધી પહોંચતા નથી વસ્તા બધાય ખવાઈ જાય છે થોડાક મિનિસ્ટર ખાય થોડાક ઓફિસર લોકો ખાય થોડાક લોકલ ઓફિસર ખાય એમ પહોંચતા પહોંચતા પહેલાના જમાનામાં થોડાક વર્ષો પહેલાનું જે સર્વેક્ષણ છે અત્યારે લેટેસ્ટ સર્વેક્ષણ મને ખબર નથી એ સર્વેક્ષણ પ્રમાણે ભારતના માજી પ્રધાનમંત્રીના કહેવા પ્રમાણે એમણે પોતે જ કહ્યું કે 1 રૂપિયો ડેવલપમેન્ટ ફંડમાં નાખવામાં આવે કેટલી બધી સ્કીમ છે એનઆરડીપી સ્કીમ હતી આઈઆરડીપી સ્કીમ હતી જેટલી વિકાસ યોજનાઓ છે એમાં જે 1 રૂપિયો દિલ્હીમાંથી ઉપરથી યોજનામાં મૂકવામાં આવે ખેડૂત પાસે પહોંચતા પહોંચતા 17 પૈસા વધે બાકી બધા વચમાં ખવાઈ જાય હવે તો અત્યારે વધારે ખાવાનું થઈ ગયું તો મુખ્ય વાત છે
જ્યાં સુધી આ ખાવાનું બંધ નહીં થાય એટલા ગ્રેસ્ટ લોકો ઘાસ ચારો ખાઈ જાય છે. જો 10,000 કરોડ નો ઘાસ ચારો ભર્યો એટલો ઘાસ ચારો ખાઈ છે. એટલે આઈએએસ ઓફિસર આઈએએસ નું એપોઇન્ટમેન્ટ કરવા વાળા પાસે એના મોટા ઓફિસર એ 2 કરોડ રૂપિયા લઈને આઈએએસ ઓફિસર બનાવે તો એ કેવો આઈએએસ ઓફિસર બને? રૂપિયા લઈને જીતવા માં આવે. આ ચારે તરફ ભ્રષ્ટાચાર નું ભૂત આ દેશમાં આવી ગયું છે. એટલે મેં ડોક્ટર કલામ ને કહ્યું કે ડોક્ટર સાહેબ, કલામ સાહેબ, તમે ગમે એટલા રૂપિયા નાખો એ અહીંયા ગરીબી આપણી દૂર નહીં થાય. ઉપાય શું છે? મેં કીધું એક જ ઉપાય છે, જ્યાં સુધી સ્વામી વિવેકાનંદનો સંદેશો આપણો દેશ સ્વીકાર નહીં કરે ત્યાં સુધી આપણા દેશની સમસ્યાનું સમાધાન નહીં થાય. અને ડોક્ટર કલામે કહ્યું, સ્વામીજી હું આપની સાથે પૂર્ણ રીતે સહમત છું. 3 દિવસ પહેલા એમણે દિલ્હીમાં પોતાના ભાષણમાં 8 વાર કરી, વેલ્યુ એજ્યુકેશન ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, વી મસ્ટ હેવ ક્વોલિટી એજ્યુકેશન એલોંગ વિથ વેલ્યુ ઓરિએન્ટેડ એજ્યુકેશન. કે આપણે ગુણવત્તા વધારવાની છે શિક્ષણની, સાથે સાથે શિક્ષણનો મૂલ્યલક્ષી શિક્ષણ પણ આપવાનું છે. જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી આપણો દેશ આગળ નહીં વધે. અને સ્વામી વિવેકાનંદ એક મંત્ર આપ્યો, એ મંત્ર આપણે ભૂલી ગયા એને કારણે આપણા દેશની આ સ્થિતિ છે. આજે આપણા ડોક્ટર અબ્દુલ કલામ એમણે જ્યારે પોરબંદર આવ્યા હતા ત્યારે આ જ વાત કરી હતી, જે એમની પુસ્તકમાં લખ્યું છે. એમનું પુસ્તક તમે વાંચ્યું હશે, ઇન્ડિયા 2020 એ વિઝન ઓફ ધ ન્યુ મિલેનિયમ. અને પુસ્તક એ રીતે લખાયું એ તમને ખબર છે? નથી ખબર? બેંગ્લોર ત્યાં હૈદરાબાદમાં ડોક્ટર કલામ ગયા હતા 2 વર્ષો પહેલા. એમને ભાષણ આપ્યું. ભાષણ પૂરું થયા પછી એક નાનકડી છોકરી આવી આવીને કે સર ઓટોગ્રાફ આપો, હસ્તાક્ષર. એટલે ડોક્ટર કલામે હસતા હસતા પોતાનો ઓટોગ્રાફ આપ્યો. અને ઓટોગ્રાફ આપતા આપતા એને પૂછ્યું, અચ્છા દીકરી બોલ તો તારા જીવનની મહત્વાકાંક્ષા શું છે? વોટ ઇઝ ધ એમ્બિશન ઓફ યોર લાઈફ? અને નાનકડી છોકરીએ એટલો સુંદર જવાબ આપ્યો. શું જવાબ આપ્યો? આઈ વોન્ટ ટુ બીકમ એ ગ્રેટ સિટીઝન ઓફ ગ્રેટ ઇન્ડિયા. હું મહાન ભારતની મહાન નાગરિક બનવા માંગુ છું. અને ડોક્ટર કલામ એટલા ખુશ થઈ ગયા. પછી વિચારવા માંડી ગયા, મહાન ભારત કેવી રીતે બને? અને 6 મહિના સુધી વિચાર કર્યો. પછી એમણે પુસ્તક લખ્યું, ઇન્ડિયા 2020 એ વિઝન ઓફ ધ ન્યુ મિલેનિયમ. અને એમણે કહ્યું 2020 સુધીમાં ભારત મહાન અવશ્ય બનશે. અને એમણે બધા આપણાઓ સહિત એ પૂર્વા કર્યું કે આપણે જેવી રીતે આગળ વધી ગયા છે એ રીતે આગળ વધીએ, પણ કેટલીક વસ્તુનો જે ધ્યાન રાખવું છે જો ધ્યાન રાખીએ તો 2020 સુધીમાં આ વિશ્વમાં 5 મહાન દેશો એવા હશે જે પૃથ્વી પર રાજ્ય કરતા હશે. અને 5 દેશો એ ડેવલપ કન્ટ્રી હશે, ડેવલપિંગ કન્ટ્રી નહીં, વિકસિત દેશ હશે, વિકાસશીલ દેશ નહીં હોય. અને એ 5 દેશોમાં એક દેશનું નામ મેરા ભારત મહાન. આ ડોક્ટર કલામ કહ્યું. અને એમાં એમણે પૂરવાર કર્યું કેવી રીતે ભારત આગળ વધી રહ્યું છે. તમને બધાને કદાચ ખબર નહીં હોય, આજે ઘઉંના ઉત્પાદનમાં આખા વિશ્વમાં ભારતનો નંબર પહેલો છે. દૂધના ઉત્પાદનમાં આખા વિશ્વમાં પહેલો નંબર છે ભારત. રિમોટ સેન્સિંગ સેટેલાઇટ આખા વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ રિમોટ સેન્સિંગ સેટેલાઇટ ભારત પહેલો નંબર. સ્પેસ ટેકનોલોજીમાં ભારતનો 4th નંબર. સોફ્ટવેર ટેકનોલોજીમાં પહેલો નંબર. ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં પહેલો નંબર. આખા વિશ્વમાં સૌથી વધારે મહાન વૈજ્ઞાનિકો ટેકનોક્રેટ્સ ટેકનિશિયન્સ ક્યાં છે? ભારત દેશમાં. ભારત ખૂબ આગળ વધી રહ્યું છે, પણ તેમ છતાં અત્યારે આજના રોજ આપણા દેશમાં 35% લોકો નિરક્ષર છે, 25% લોકો ગરીબી રેખા નીચે છે, જેમને બીજો કંઈ ખાવાનું મળતું નથી. આ વાત આપણે ભૂલી ન જોઈએ. અને શા માટે આમ છે? આપણી પાસે આટલા બધા વૈજ્ઞાનિકો છે, આપણી પાસે આટલા બધા ખનિજ પદાર્થો છે, આપણી પાસે આટલી બધી સગવડો છે, તેમ છતાં આપણો દેશ હજી સુધી વિકસિત દેશ નથી બની શકી રહ્યો, હજી આગળ નથી વધી શકી રહ્યો. એનું કારણ શું છે? કારણ એનું એક જ માત્ર કારણ, એકમાત્ર કારણ કે સ્વામી વિવેકાનંદના સંદેશને આપણે ભૂલાવી દીધો. સ્વામી વિવેકાનંદ શું સંદેશ આપ્યો તો ખબર છે તમને? યાદ છે?
याद से उठो जागो જાગ્રત ઉઠો જાગો અને ખરેખર આખો દેશ જાગી ગયો, આખો દેશ જાગી ગયો. અને ત્યારના યુવકોએ શું કર્યું? દેશ માટે પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું. એક નાનકડો છોકરો ભણતો હતો 9મા ધોરણમાં, એને જ્યારે સ્વામી વિવેકાના ભાષણ વાંચ્યા, આવો પ્રેરણાદાયી ભાષણ વાંચ્યા, શું થયું? એને નિર્ણય કર્યો મારું આખું જીવન દેશને સમર્પિત કરી દેશે. અને બની ગયો સુભાષચંદ્રમાંથી નેતાજી સુભાષચંદ્ર બોઝ. આપણા દેશના જેટલા મહાન નેતાઓ, મહાન ક્રાંતિવીરો, મહાન દેશભક્તો, બધાના પ્રેરણાસ્ત્રોત હતા સ્વામી વિવેકાના પુસ્તકો. હું તો પોરબંદરથી આવું છું એટલે ગાંધીજીની વાત મને યાદ આવે. પોરબંદર મહાત્મા ગાંધી જન્મસ્થાન, મહાત્મા ગાંધી ગયા હતા કલકત્તા, કલકત્તાની પાસે બેલુર મઠ, રામકૃષ્ણ મઠ અને મિશનનું મુખ્ય કેન્દ્ર છે બેલુર મઠ. સમસ્ત રામકૃષ્ણ મઠ અને મિશન જેની સ્થાપના સ્વામી વિવેકાનંદ કરી, એના 150 શાખા કેન્દ્રો દેશ વિદેશમાં છે, જેમાંથી 35 કેન્દ્રો વિદેશમાં છે, 10 બાંગ્લાદેશમાં, 12 અમેરિકામાં, એક એક કેન્દ્ર છે ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, આર્જેન્ટિના, કેનેડા, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા, જાપાન, ફિજી, સોવિયત રશિયા, આ એક એક કેન્દ્રો, ટોટલ 35 કેન્દ્રો વિદેશમાં છે. અને 115 કેન્દ્રો ભારત વર્ષમાં છે, એમાંથી 3 કેન્દ્રો ગુજરાતમાં છે, રાજકોટ, લીંબડી અને હમણાં નવું કેન્દ્ર છે પોરબંદર. શા માટે પોરબંદર થયું? અમદાવાદ, વડોદરા બધી જગ્યાએ નથી, ત્યાં અમારા પ્રાઇવેટ સેન્ટર છે, 1000 પ્રાઇવેટ સેન્ટર છે. ઓફિશિયલ સેન્ટર રામકૃષ્ણ મઠ મિશનના, જેનું સંચાલન રામકૃષ્ણ સંઘની કરે, રાજકોટ, લીંબડી, પોરબંદર. પાછા ફરશો નહીં, અહીંયાની કઈ અખૂટ પ્રેરણા પોતાના હૃદયમાં લઈને જજો.
અને પછી ગાંધીજી કહ્યું સ્વામી વિવેકાનંદના ગ્રંથોનું અધ્યયન કરજો. મેં પોતે સ્વામી વિવેકાનંદના ગ્રંથો વાંચ્યા છે અને સ્વામી વિવેકાનંદના ગ્રંથો વાંચ્યા બાદ મારા મારી દેશભક્તિ હજાર ગણી વધી ગઈ. કોણ કહે છે? કોણ કહે છે? સ્વામી વિવેકાનંદના પુસ્તક વાંચીને આપણા દેશના જેટલા મહાન નેતાઓ થઈ ગયા, મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, ડોક્ટર રાધાકૃષ્ણન, જવાહરલાલ નહેરુ, ચક્રવર્તી રાજગોપાલાચાર્ય, એ બધાના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદના પુસ્તકો. ત્યારના લોકોએ સ્વામી વિવેકાનંદનો સંદેશો લઈ લીધો, દેશ કાર્ય પૂરમ નિષ્ફળ કરી દીધું અને ભારતને સ્વાધીન કર્યું. સ્વામી વિવેકાનંદનું પ્રથમ સ્વપ્ન હતું ભારત સ્વાધીન બને, એ તો પૂરું થઈ ગયું. પણ શું એટલું સ્વામી વિવેકાનંદનું સ્વપ્ન હતું? શું માત્ર રાજનીતિક સ્વાધીનતા સ્વામી વિવેકાનંદ ચાહતા હતા? નહીં નહીં, એમણે મદ્રાસમાં પોતાના ભાષણમાં કહ્યું હતું, ઇન્ડિયા શેલ કોન્કર ધ હોલ વર્લ્ડ બાય સ્પિરિચ્યુઅલ પાવર. ભારતે સમસ્ત વિશ્વ પર વિજય પ્રાપ્ત કરવાનો છે પોતાની આધ્યાત્મિક શક્તિ દ્વારા. એ હજી થવાનું બાકી છે, એ બીજું સ્વપ્ન સિદ્ધ થવાનું બાકી છે. પણ આપણે તો શું કર્યું? સ્વામી વિવેકાનંદ ત્યારે અમેરિકાથી આવીને સંદેશો આપ્યો, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ત વરાન નિબોધત, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્ત થયા ત્યાં મંડ્યા રહો. અને આપણે શું કર્યું? ઉઠા જાયગા સ્વાધીનતા પ્રાપ્ત કરી અને પછી શું થયું? સુઈ ગયા. બધા પોતાનો ગજવા ભરવા લાગી ગયા. કોઈ 10,000 કરોડ રૂપિયા ભરે, કોઈ 5,000 રૂપિયા કરોડ ભરે, કોઈ 2,000 કરોડ રૂપિયા ભરે. બધાએ પોતાના મેં મેરી બીબી મેરા બચ્ચા મેરા મકાન દેશ જાય ભાડને સમાજ જાય ભાડને બસ આ બધા સ્વાર્થી બની ગયા, દેશને ભૂલી ગયા. આપણે સ્વામી વિવેકાનંદનો સંદેશો ભૂલાવી દીધો અને એટલા માટે શું થઈ ગયું? બસ આ દેશની સ્થિતિ થઈ ગઈ. સ્વામી વિવેકાનંદ શું કહ્યું હતું? ઉઠો સ્વાધીનતા પ્રાપ્ત કરી અને પાછા સ્વામી એમ નતું કીધું ઉઠો જાગો અને સુઈ જાઓ. સ્વામીએ શું કીધું હતું? ઉઠો જાગો સ્વાધીનતા ના પ્રાપ્ત થાય ત્યાં સુધી મંડ્યા રહો. એટલું જ નહીં, જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ન ત્યાં સુધી મંડ્યા રહો. આપણે તો સ્વાધીનતા પ્રાપ્ત કરી પણ લક્ષ્ય પ્રાપ્તિ નથી થઈ. હજી આપણે ભારતને આખા વિશ્વમાં સૌથી મહાન મહાન દેશ બનાવવા બાકી છે. એ સ્વપ્ન હજી સ્વામી વિવેકાનંદ થવાનું બાકી છે. એટલે હવે શું કરવું પડશે? કઈ પાછું ઉઠવું પડશે, કઈ પાછું જાગવું પડશે, કઈ પાછું આગળ વધવું પડશે. હવે સુવાનું પૂરું થઈ ગયું. ઘણું સુતા 55 વર્ષો સુધી સુતા, સ્વાધીનતા પ્રાપ્ત થયા પછી 55 વર્ષો સુધી બધા સુતા. હવે ફરી વાર સ્વામી વિવેકાનંદ સ્વપ્ન સિદ્ધ કરવું હોય તો સ્વામી વિવેકાનંદ સંદેશો અપનાવવો પડશે. અને સ્વામીજી એક વાત આપણે ભૂલી ગયા એને કારણે આપણા દેશની સમસ્યા છે. શું સ્વામીજી કહ્યું હતું? સ્વામીજી કહ્યું હતું જ્યાં સુધી દેશવાસીઓના ચરિત્રનું ભણતર નહીં થાય, જ્યાં સુધી દેશના નેતાઓનું, દેશના ઓફિસરોનું, દેશના વેપારીઓનું, દેશના શિક્ષકોનું, દેશના નાગરિકોનું ચરિત્રનું નિર્માણ નહીં થાય, ત્યાં સુધી દેશનું પુનર્નિર્માણ નહીં થાય. આ વાત આપણે ભૂલી ગયા. જો અત્યારે તમે લોકો કેટલા સરસ બેઠા છો, ખૂબ શાંતિથી બેઠા છો, એકાગ્રતા પર બહુ સાંભળો છો, મને ખૂબ જ આનંદ છે તમે બહુ સરસ સાંભળો છો. એક છોકરો હતો, છોકરો પોતે કામ નથી કરતો, મને કામ નથી કરવા દેતો, હવે શું કરવું? અચ્છા, એને કીધું છોકરાને બોલાય, એ ગગલા અહીંયા આવતો ગગલા આવ્યો. જો હું તને કામ સોંપું છું, જ્યાં સુધી આ કામ ન થાય બાજુના ઓરડામાં જા, ભારતનો નકશો લઈ લીધું. ભારતનો નકશો લઈને નાના નાના ટુકડા થયા, ચા આખો ભારત નકશો ઠીક કરી લઈ આવો. પિતાજી વિચાર કર્યું, નાના નાનો છોકરો, એને ભૂગોળનું શું જ્ઞાન? ક્યાં કાશ્મીર, ક્યાં કન્યાકુમારી, ક્યાં આસામ, ક્યાં ગુજરાત, આ બધું ગોઠવતા ગોઠવતા આખો દિવસ નીકળી જશે અને મારો પણ આખો દિવસ સરસ કામ થઈ જશે. એટલે ગગલાને મોકલી દીધો મારી ના પડ્યા. ત્યાં તો 5 મિનિટમાં ગગલો હાજર. એ પાછો આવી ગયો, તને કીધું તું ને પેલા કામ પોતાવી ને પછી આવજે. હા જોઉં જોયું ભારત નો શું? અરે આખો ભારત નો શું ઠીક કરી લેવું? અરે કેવી રીતે કર્યું? પપ્પા તો સરળ છે, એને ભાઈ આખા ભારતને એક કરવું સરળ છે. રાષ્ટ્રીય એકતા કેટલી મોટી સમસ્યા છે, બધા રાજ્યો જમી રહ્યા છે. નેશનલ ઇન્ટિગ્રેશન કેટલી મોટી સમસ્યા, આખા રાષ્ટ્રને એક કેવી રીતે નાખી? વાત એ છે પપ્પા કે હું છે ને આ ટુકડા ગોઠવતો હતો, ટુકડા ગોઠવતા ગોઠવતા મને તો તે સમજણ પડી ગઈ
તો મારી કે મારા કે કઈ ખાસ થાય ને એટલે પછી હું રમવા માંડી ગયો ટુકડાથી રમતો તો બધા કાગળના ટુકડાથી ત્યાં જોયું પાછળના ભાગમાં એક માણસની છબી છે એટલે માણસનું હા કોર મોઢું ઠીક કરીને જોડી દીધો આખો દેહ જોડાઈ ગયો એટલે સ્વામી વિવેકાનંદનો સંદેશ છે માણસને ઠીક કરો દેશ પોતાની મેળે ઠીક થઈ જશે દેશવાસીના ચારિત્ર્ય નિર્માણ કરો દેશનું પુનર્નિર્માણ પોતાની મેળે થઈ જશે પહેલા દેશવાસીનું ચારિત્ર્ય નિર્માણ કરો એકના માટે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું વોટ વી વોન્ટ ઇઝ મેન મેકિંગ એજ્યુકેશન કેરેક્ટર બિલ્ડિંગ એજ્યુકેશન આપણે ચરિત્ર નિર્માણનું શિક્ષણ જોઈએ છે મનુષ્ય નિર્માણ કરે એવું આપણું શિક્ષણ જોઈએ છે આ શિક્ષણને આપણે બહુ જરૂર છે હા ભૂગોળ ઇતિહાસ ઇન્જિનિયરિંગ મેડિકલ આ બધા વિષયોનું શિક્ષણની પણ આપણે જરૂર છે જો દેશમાં આગળ વધવું હોય તો પણ જો એની સાથે સાથે ચરિત્ર નિર્માણનું શિક્ષણ દેવામાં નહીં આવું મૂલ્યલક્ષી શિક્ષણ વેલ્યુ એજ્યુકેશનની આપણે વાત કરી રહ્યા છીએ મૂલ્યલક્ષી શિક્ષણ જો આપણે નહીં આપવામાં આવે તો આ બધું આપણું બેકાર છે આપણું સ્વામી વિવેકાનંદનું જે સ્વપ્ન છે સિદ્ધ નહીં થાય ડોક્ટર એપીજે અબ્દુલ કલામનું જે સ્વપ્ન સિદ્ધ નહીં થાય કે ભારત વિકસિત દેશ બને આખા વિશ્વ સૌથી મહાન બને એ દેશ આપણે ઠીક કરવો છે તો આપણે શું કરવું પડશે સ્વામી વિવેકાનંદ જે વાત કરી દેશવાસીના ચારિત્ર્ય નિર્માણની તે વાત કરી પડશે અને યાદ રાખજો કોઈ પણ બિલ્ડિંગને મજબૂત બનાવવું હોય મકાનને મજબૂત બનાવવું હોય તો એનો પાયો મજબૂત હોવો જોઈએ હમણાં જો મેં ભૂકંપ રાહતકારી કહ્યું તો અમને જે ખર્ચો લાગ્યો વધારે લાગ્યો 20% થી 30% વધારે લાગ્યો કે અમે અમારા એન્જિનિયરને કહ્યું ભાઈ અમારે એવું મકાન બનાવવું છે કે ગમે એવો ભૂકંપ આવે તો કાંઈ ન થાય અર્થ રેઝિસ્ટન્ટ હાઉસીસ વી વોન્ટ અને એટલા માટે એ લોકોએ શું કર્યું એ પાયામાં વધારે સિમેન્ટ નાખ્યું વધારે લોઢા નાખ્યા ટાઇલ નાખ્યા આવી રીતે એ લોકોએ પાયો મજબૂત કરાવ્યો વધારે જેથી ભૂકંપ ગમે એવો આવે તો બિલ્ડિંગને કાંઈ ન થાય એનાથી ખર્ચો વધારે લાગ્યો તો જો તમારે બિલ્ડિંગ જો મકાન જો તમારે ભવન બહુ મજબૂત બનાવવું હોય તો શું કરવું જોઈએ ભવનનો પાયો મજબૂત હોવો જોઈએ એવી રીતે તમારે ચરિત્ર મહાન બનાવવું હોય તો ચરિત્રનો પાયો મજબૂત હોવો જોઈએ બરાબર છે અચ્છા હવે મને એક પ્રશ્નનો ઉત્તર આપો આ જે ચરિત્રનો પાયો તમારે મજબૂત હોવો જોઈએ પણ ચરિત્રનો પાયો જે મજબૂત હોવો જોઈએ એ ક્યારે નાખવો જોઈએ મકાનનો પાયો ક્યારે નાખવો જોઈએ મકાન બનાવ્યા પહેલા કે મકાન બનાવ્યા પછી એવી રીતે ચરિત્ર નિર્માણનો પાયો ક્યારે નાખવો જોઈએ વિદ્યાર્થી અવસ્થામાં કે વૃદ્ધાવસ્થામાં તો પછી કેમ કહો છો હમણાં અમે સ્વામી વિવેકાનંદની ચોપડીની વાંચીએ હમણાં અમે ધ્યાન નહીં કરીએ હમણાં અમે પ્રાર્થના નહીં કરીએ હમણાં અમે આ આધ્યાત્મિક શિબિર નહીં અટેન્ડ કરીએ હમણાં અમે ચરિત્ર નિર્માણ નહીં કરીએ ક્યારે કરશું ગળઢા થઈ ગયા પછી વૃદ્ધ થઈ ગયા પછી જયારે દાંત ધોખા થઈ જશે લાકડીને સાડે ચાલશું ત્યારે ભગવાનની પાસે જશું ત્યારે પ્રાર્થના કરશું હમણાં ટીવી જોઈ લ્યો મજા કરી લ્યો ટીવી જોઈ લ્યો મજા કરી લ્યો ટીવી જુઓ હું ના નથી પાડતો મજા કરો જરૂર કરો હમણાં જોવાનીમાં મજા નહીં કરતો ક્યારે કરશો પછી કઈ મજા નહીં થાય ત્યારે તો દાંતે નહીં હોય ખાવા માટે વાળે ધોળા અને ચાલવાની પણ તાકાત નહીં હોય એટલે મજા કરવાની ઉંમર છે પણ સાથે સાથે યાદ રાખવાનું કે જ્યાં સુધી વ્યક્તિત્વ વિકાસ નહીં થાય ચરિત્ર ભક્તર નહીં થાય ત્યાં સુધી આપણો દેશ આગળ નહીં વધી શકે એટલા માટે આજે તમારી પાસે આવ્યા છે અંદર ભગવાન મળીને ખૂબ જ આનંદ છે હવે આ ચરિત્ર નિર્માણ જો ન થાય તો શું થાય અત્યારે આપણા દેશમાં આ ચરિત્રના અભાવમાં બધી સમસ્યાઓ છે હું તો આખા દેશમાં ઘણી બધી જગ્યાએ જાઉં છું કેટલા બધા યુવાનોને મળું એ લોકોને પૂછું અચ્છા ભૈયા તમારે જીવન કા લક્ષ્ય ક્યા હૈ લક્ષ્ય લક્ષ્ય ક્યા હૈ બસ એન્જિનિયર બનુંગા ડોક્ટર બનુંગા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનુંગા ફિર બસ ફિર બહોત પૈસા કમાઉંગા ફિર અરે જબ પૈસા આ ગયા તો કમ મજા હી મજા હૈ મજા હી મજા હૈ અચ્છા દેશ કા ક્યા હોગા અરે દેશ હૈ ભાડ મેં તો અપના કેરે ડેવલપ કરૂંગા અચ્છા સમાજ કા ક્યા હોગા સમાજ હૈ ભાડ મેં તો અપના કેરે ડેવલપ કરૂંગા પછી પૂછે અચ્છા ભૈયા સીધો સુનો तुम्हारा देश भाड़ में जाएगा और तुम्हारा समाज भाड़ में जाएगा तो तुम कहाँ जाओगे तुम भी भाड़ में जाओगे तो अपने आप को बचाने के लिए तो देश को बचाओ आप बात अपने समझी सकता नहीं
કે જો આપણે દેશની સેવા ને કરીએ અને દેશની થોડી પણ વાતની રાખીએ તો આપણે પણ ખાડામાં જશું. એટલા માટે પોતાના સ્વાર્થની ખાતર પણ આપણે પોતાનો દેશની ચિંતા કરવી જોઈએ, ચરિત્ર નિર્માણ કરવું જોઈએ. સ્વાર્થી થવાનું નથી, મનુષ્ય નિર્માણ કરે. શિક્ષણની વાત સ્વામી નિવેદન કરી તો શું આપણે મનુષ્ય નથી? છીએ, બે પગવાળા મનુષ્ય. પણ સ્વામી વિવેકાનંદ કહે છે આપણું શિક્ષણ કેવું થઈ ગયું છે? માનવ નિર્માણકારી શિક્ષણ નથી. કેવું છે? રાક્ષસ નિર્માણકારી શિક્ષણ. હે રાક્ષસ, અમે રાક્ષસ, અમે રાક્ષસ નથી. પણ નિર્માણકારી શિક્ષણ છે એમાં કેટલાક ઘણા બધા રાક્ષસ બની જાય છે. રાક્ષસ કોને કહેવાય? બે સિંગલા વાળા રાક્ષસ નહીં હો, હું રાક્ષસ વાત કરી બે અલગ પ્રકારના રાક્ષસ. કયા રાક્ષસ? જો ભર્તૃહરિ નામના એક મહાન કવિ થઈ ગયા, એમણે કહ્યું આ સમાજમાં ચાર પ્રકારના મનુષ્ય હોય છે. કયા કયા પ્રકારના? એતે સત્પુરુષામાં પરાર્થ ઘટકા સ્વાર્થાન પરિત્યજ્યે સામાન્યથી પરાર્થ બુદ્ધે અવિલ સ્વાર્થ અવરોધનયે તેવી માનુષ રાક્ષસામાં પરહિતં નિગ્નંતિયે ये निरक ये देखने की निरक्ता कम पर एकदम देखे न जानी मैं. चार प्रकार का मनुष्य कोई छे. पहला प्रकार का है सत्पुरुष. एक एवा होय छे પોતાની જાત ઘસીને બીજાની સેવા કરે. આ છે પ્રથમ સત્પુરુષ. બીજા છે સામાન્ય મનુષ્ય. એક એવા હોય છે પહેલા પોતાનો સ્વાર્થ સાધે પછી બીજાની સેવા કરે, સામાન્ય મનુષ્ય. ત્રીજા નામ આપ્યું માનુષ રાક્ષસા. દેખાય છે મનુષ્ય જેવા, પણ રાક્ષસ એ કેવો હોય? પોતાના નાનકડા સ્વાર્થની ખાતર બીજાનું ગમે એટલું નુકસાન કરવા તત્પર થાય એનું નામ માનુષ રાક્ષસ. આ ક્યાં જોવા મળે? તમારા ગામમાં જ છે. જોવા મળશે, હું નામ નહીં કહું, જોવા મળશે, તમે પોતે જોઈ જશો. હવે એના લક્ષણ બતાવી દો. એક ઇન્જિનિયર છે, એ શું કરે? જો આ એન્જિનિયર તો કેટલા રહ્યો આગામની વાત કરું. એક એન્જિનિયર છે, એ શું કરે? એ ટેબલની નીચેથી 10 લાખ રૂપિયા લઈ લે, ઉપરથી નહીં હો નીચેથી, અને પેલા કોન્ટ્રાક્ટરને કહી દે કે તારે સિમેન્ટ બાકીથી ભેળવને કાંઈ વાંધો નહીં, મને 10 લાખ રૂપિયા આપી દે, લાંચ આપી દે. 10 લાખ રૂપિયાની લાંચ લઈ લે, અને પેલો જે કોન્ટ્રાક્ટર હોય એ ડેમ બનાવવાનો હોય, બાંધ બંધાય ને, તેના માટે 10 એને કહ્યું કે તું સિમેન્ટ બાકીથી ભેળવી દે. હવે ડેમ બંધાઈ ગયો, સિમેન્ટમાં તો રેતી ભેળવી દીધી, વરસાદ આવ્યો, ડેમ ક્યાંથી તૂટે? એટલે તૂટી ગયો ડેમ, તૂટી ગયો બાંધ, તૂટી ગયો, અને હજારો હજારો લોકો બેઘરમાં થઈ ગયા, સેકડો સેકડો મકાનો તૂટી ગયા, સેકડો લોકો મરી ગયા, લાખો લાખો રૂપિયા નુકસાન થઈ ગયું દેશનું. કાંઈ વાંધો નહીં, મારું તો મકાન બની ગયું 10 લાખનું, દુનિયા ને ભાવે. આ છે એન્જિનિયર. આનું નામ શું આવ્યું? ભરતરીએ. દેખાય છે મનુષ્ય, પેન્ટ શર્ટ પહેરીને ટાઈ બૂટ શર્ટ બધા દેખાય છે, પણ માનુષ રાક્ષસ. ડોક્ટર છે, ડોક્ટર શું કહે? આ સાચી વાત કહું છું. અમારે ઓળખીતા ગયા હતા મુંબઈ, તો કે મુંબઈમાં ડોક્ટર પાસે ગયા તો ડોક્ટરે એમ પૂછ્યું ક્યાં દુખે છે, ક્યાં વખતથી તમને બીમારી છે, શું સમસ્યા છે, શું કીધું પેલા છે ને? એવા છે કે નહીં? હવે છે ને પાંચ પ્રકાર તમે જોયો હમણાં તમે સાહેબ ને અગિયાર સપ્ટેમ્બર ના પાછલા વર્ષે શું થયું? બસ આવું. તો આવી રીતે પોતાનું નુકસાન કરીને જે બીજા નુકસાન કરે એટલો બધો આનંદ આવે બીજા નુકસાનમાં. આ પાંચમા પ્રકાર. અત્યારે આપણા સમાજમાં ત્રીજા માનુષ રાક્ષસ, ચોથા એના કરતા આગળ, અને પાંચમા એનાથી આગળ આ મનુષ્યની ભરમાર છે, અને સામાન્ય મનુષ્ય બહુ ઓછા. અને સત્પુરુષ માઇક્રોસ્કોપથી જોવા પડે, જોવા મળતા નથી એટલા બધા ઓછા. એટલા માટે સ્વામી વિવેકાનંદે કહ્યું હતું વોટ વી વોન્ટ ઇઝ મેન મેકિંગ એજ્યુકેશન, હેલ્થ બિલ્ડિંગ એજ્યુકેશન. મનુષ્ય નિર્માણકારી શિક્ષણ જોઈએ છે, ચરિત્ર નિર્માણકારી શિક્ષણ જોઈએ છે. હવે એટલા જ માટે આ વ્યક્તિત્વ વિકાસની શિબિર આપણે કરી છે. વ્યક્તિત્વ વિકાસ કેવી રીતે થાય? તો સ્વામી વિવેકાનંદનો વ્યક્તિત્વ વિકાસ પર્સનલ ડેવલપમેન્ટ આજકાલ ઘણી બધી વર્કશોપ થાય છે, પણ એમાં લોકો શું શીખવાડે? વ્યક્તિત્વ વિકાસ બહાર છે ને શિબિરો થાય એમાં શું શીખવાડે?
આત્મવિશ્વાસ નો અભાવ
બહુ સરસ આગળ વધાય પણ આ પરિષદ દબાવમાં પ્રવર્તકમાં ભાગ ન લઈ શકે અથવા તો આવી જાય એટલા માટે સેલ્ફ કોન્ફિડન્સ આત્મવિશ્વાસ બીજી વાત છે આત્મનિર્ભરતા સેલ્ફ ડિપેન્ડન્સ પોતાના પગ ઉપર ખડો સ્વામી વિવેકાનંદ કહે છે જ્યોતિષી પાસે જઈને કેટલા લોકો શું કે ભાઈ જરા જોઈ જોને 10 લાખ ધોરણમાં પાસ થઈશ કે નહીં હા હા મૂળ સ્વામી વિવેકાનંદ કહે છે યુવાન થઈને જ્યોતિષી પાસે જાઉં છું તો જ્યોતિષ વિદ્યા બરાબર નથી હા એ વિદ્યા છે પણ તમે તમારા ભાગ્ય તો જો ભાગ્ય નામની વસ્તુ નથી હા છે પણ ભાગ્ય નિર્માણ કોણે કર્યું તમારા પોતાને કર્મ કર્યું જેવું કરશો તેવું પામશો જેવું પામશો તેવું લડશો તો ભાગ્યને જાણવાનો પ્રયત્ન શા માટે કરો છો ભાગ્યને બદલવાનો પ્રયત્ન કરો યુ આર ધ ક્રિએટર ઓફ યોર ઓન ડેસ્ટિની તમે પોતાના ભાગ્યના ઘડવૈયા છો પોતાના પગ ઉપર ઉભા રહો કોઈની પાસે યાદના વાંચો ને એ ભાઈ મને મદદ કરો મને મદદ કરો હે જ્યોતિષી મને મદદ કરો હે હનુમાનજી માં હું એક ઉપરાંત કે જોઈ તમે પરીક્ષા પાસ કરો હું ભણવાનું ભણવાનું નહીં કરું આખું વરાળ દીવી કરીશ અને એક ઉપરાંત કે ચડાવે અને હનુમાનજી મને પાસ કરી દેશે વાય વાહ હનુમાનજી એટલા મૂર્ખ નથી હનુમાનજી બુદ્ધિમાન છે તો એટલા માટે આજે બીજાની પાસે તમે એનો અર્થ નથી ભગવાન પાસે પ્રાર્થના કરવાની જરૂર કરવાની ગમે તેવો પ્રાર્થના નહીં કરવાની પણ પોતાના પગ ઉપર ઉભા નહીં રહી શકો તો દુનિયાની કોઈ તાકાત તમને મદદ નહીં કરી શકે કોઈ જ્યોતિષી પાસે જવાની જરૂર નથી ભાગ્ય જાણવાની જરૂર નથી ભાગ્યને બદલવા ભાગ્યને બદલવાનો પ્રયત્ન કરો આ સ્વામી વિવેકાનંદનો સંદેશ છે બળવાન બનો લીડર બનો સાહસી બનો અને આ બળવા બળ નિડરતા તેમાંથી આવશે આત્મજ્ઞાનમાંથી સ્વામીજી કહે છે આપણા દરેકની અંદર આત્માની અનંત શક્તિ વિરાજમાન છે ઉપનિષદની વાત છે અમેરિકામાં જ્યારે સ્વામી વિવેકાનંદ ગયા ત્યારે આ જ વાત એમણે કહી હતી એટલે અમેરિકન વાસીઓ બહુ ખુશ થઈ ગયા હતા અને ત્યાં સ્વામી વિવેકાનંદ એક વાર્તા સંભળાવતા બહુ સુંદર વાર્તા સાંભળી છે વાર્તા કોને કોને સાંભળી છે વાર્તા બહુ સુંદર વાર્તા બધાએ સાંભળી છે ચાલો તો એકદમ ધ્યાનથી સાંભળજો તમે લોકો કોઈ પણ એક પણ જણ અવાજ કરશે તો ક્યારે બીક નહીં લાગે આત્મવિશ્વાસ આવી જશે એક જ વાર્તા તમારે યાદ રાખવાની છે બસ સ્વામી વિવેકાનંદની એક વાર્તા ધ્યાનથી સાંભળો એક સિંહણ હતી સિંહણ જંગલમાંથી જઈ રહી હતી હવે જંગલમાંથી ઘણા બધા ઘેટા જઈ રહ્યા હતા આ ઘેટાના દળને પાર કરવા માટે સિંહણે કૂદકો માર્યો કૂદકો પાડ્યો સિંહણે તો સિંહણના પેટમાં એક બચ્ચું હતું એ ઘેટાના દળમાં પડી ગયું હવે સિંહણનું બચ્ચું તો ઘેટાના દળમાં પડી ગયું અને સિંહણ કેવી પાર ગઈ મરી ગયું હવે શું થાય સિંહણ તો મરી ગયું હવે સિંહણનું બચ્ચું ક્યાં છે સિંહણનું બચ્ચું ક્યાં છે ઘેટા સાથે જવા માંડી ગયું ઘેટા શું કરે ઘાસ ખાય ને તો સિંહણનું બચ્ચું પણ ઘાસ ખાવા માંડી ગયું હવે સિંહણનું બચ્ચું ઘેટાની સાથે જાય છે ઘેટાની જેમ ઘાસ ખાય છે ઘેટાની સાથે રમે છે અને ઘેટાની જેમ બેં કરવા માંડી ગયું એક દિવસે એક મોટો સિંહ જંગલમાંથી જઈ રહ્યો હતો અને જોયું દૂર જંગલમાંથી કેટલા બધા ઘેટા જઈ રહ્યા છે શું કરે છે મારો જીવ તો સિંહ જેવો છે ઘેટા જેવો નથી બસ હવે સમજી ગયો
तू सी छो गेटू नथी अबे गेटा ने तैते करन छोड़ चल घास खावन छोड़ चल मारी दे गड़ना कर गड़ना कर चल मारी साथे जंगल में जा जंगल रो राजा बन गया हां जंगल रो राजा बन गयो स्वामी विवेकानंद आ बात का संभ्रम ने कहता अमेरिका में जुओ आ नानो रो सी ए तो पहले भी सी होतो ने ए नव बहनो नव बहनो के पहले क्या तो तो सामाटे भेगा ने दया ने करतो तो घेटा देखो रहतो तो बराबर आ पेलू कारण एनो अर्थ छे जेवो संग तेवो रंग सी ने साथे रसो सी बनतो घेटा भेगा रहे तो घेटा घेटा जेवा बनतो એટલા માટે સારા મિત્રો રાખવા જોઈએ જો તમારા મિત્રો કહેશે મારે ભણી ગણીને આગળ વધવું છે તમે કહેશો મારે ભણી ગણીને આગળ વધવું છે તમારા મિત્રો કહેશે ના મારે તો ઘાસ ખાવું છે તમે કહેશો મારે ઘાસ ખાવું છે ઘાસ ખાવાનો રસ્તો કે છે ને ઝી ટીવી એમ ટીવી ફલાણ ટીવી દેખાઈ ચેનલ આવું ઘાસ ખાવાનું છે એનાથી મન નિર્બળ થઈ જાય તો તમારા મિત્રો વધારે ટીવી જોશે તમે કહેશો હું વધારે ટીવી જોઉં તમારા મિત્રો ગુટકા ખાતે તો હું ઈ ગુટકા ખાઉં તમારા મિત્રો હું કોમ પર હું ઈ કોમ કરું જેવું તમારા મિત્રો કરશે એવું તમારે કરવું એટલા માટે યાદ રાખવાનું સારા મિત્રો રાખવાનું અને બીજી વાત છે સ્વામી વિવેકાનંદ કહે છે જો આ સી આ જે નાનકડો સી એ પહેલેથી સી હતો પણ ભૂલી ગયો હતો કે હું સી છું એવી રીતે સ્વામી વિવેકાનંદ કહે છે આપણા બધાની અંદર આત્માની અનંત શક્તિ રહેલી છે પણ આપણે ભૂલી ગયા છીએ કે આપણી અંદર આત્માની અનંત શક્તિ છે એટલા માટે શું કહીએ છીએ હું તો દુર્બળ છું હું તો નિર્બળ છું હું તો સાધારણ મનુષ્ય છું હું તો દુર્બળ છું મારાથી કેવી રીતે પરીક્ષામાં પાસ થવા દે મને બહુ વીક લાગે છે હું કેવી રીતે રમતનો ભાગ લઈ મને બહુ ડર લાગે છે બેન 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 આપણે ભૂલી ગયા છીએ કે આપણી અંદર આત્માની અનંત શક્તિ છે વેદાંત સંદેશો યાદ રાખજો સ્વામી વિવેકાનંદ કહે છે શ્રવંતુ વિશ્વે અમૃતસ્ય પુત્રા આયે ભામાન વિદ્યાનિ તસ્તુ વેદામેતમ પુરુષમ મહાંતમ આદિત્યવર્ણં તવસ્ત્રપલતા તમે વિદ્યાતે મિત્રેતિ નાન્યપંથા વિદ્યતે નાયક યાદ રાખો તમારા અંદર આત્માની અનંત શક્તિ છે દરેક મનુષ્યની અંદર આત્મા છે પછી પુરુષ હોય કે સ્ત્રી હોય બાળક હોય કે વૃદ્ધ હોય ગરીબ હોય કે તવંગર હોય ઉચ્ચ જાતિના હોય નિમ્ન જાતિના દરેકની અંદર આત્માની આત્મા છે કોની અંદર આત્મા છે કોની અંદર આત્મા છે દરેકની અંદર આત્મા છે કોની અંદર આત્મા છે અને એ આત્મામાં અનંત શક્તિ છે કેટલી શક્તિ છે અને આ અનંત શક્તિ કોના કોનામાં છે તમારામાંથી કોના કોનામાં આત્માની અનંત શક્તિ છે દરેક મનુષ્યમાં છે ને તો આ કેટલા લોકો મનુષ્ય છે આપ પૂછા કરો ગજરાતી નો ફક્ત મનુષ્ય બહુ સરસ હવે આથી યાદ રાખવાનું કે તમે મનુષ્ય છો દરેક મનુષ્યમાં આત્માની અનંત શક્તિ છે હવે કોઈ દિવસ કહેતા નહી હું દુર્બળ છું હું નિર્બળ છું હું કેવી રીતે પાસ થઈશ બધામાં આત્માની અનંત શક્તિ છે દરેક મનુષ્યમાં આત્માની અનંત શક્તિ છે તમે એટલા જ માટે સ્વામી વિવેકાનંદ બહુ સુંદર એક નાનકડું પુસ્તક તમને ભેટ મળશે નાનકડું પુસ્તક એનું નામ છે શક્તિદાયી વિચાર છેલ્લે તમે જાશો ને અને બધાને આટલા પુસ્તકો અમે ભેટ આપશે એમાં એક નાનકડું પુસ્તક બહુ સરસ સરસ પુસ્તકો છે એમાં એક પુસ્તક એનું નામ છે શક્તિદાયી વિચાર તમે ઘેટા નથી તમે તો સી છો તમે અજરામર આત્મા છો તમે ભગવાનના દાસ નથી ભગવાન તમારો દાસ છે આ પહેલું વાક્ય છે કમ અપ ઓર વાઇન્સ એન્ડ શેક અપ ધ ડિલ્યુઝન ધેટ યુ આર શીપ યોર સોલ ઇઝ ઇમોર્ટલ ફીલ ફ્રી બ્લેસ્ડ ઇઝ યોર યુ આર ફેક્ટર યુ આર બોડી મેટલ ઇઝ અમે નાની ફોર્મ ઓફ ફેક્ટર ઓર સી ગો અમિતા તમે મગે લેગે તો તમે ઘેટા છો તમે તો અજરામર આત્મા છો આ વાત યાદ રાખવાની
એક જ સંદેશ તમે યાદ રાખો તો બસ એક જ વાત યાદ રાખો હું સી છું હું ગેટુ નથી હું ગેટુ નથી જેસે યાદ તમને મતલબ સી છો કે ગેટુ પણ ઘરે જઈને કેતા નહીં મમ્મી તને ખાવા હું સી છું નહીં તો બેનો જઈને બેનો પાસે બેઠી જાય ત્યાં જઈને ઘરે જઈને કે મમ્મી હું તને ખાવા હું સિંહણ છું ના તમને સિંહ અને સિંહણ બનાવ્યા છે એટલા માટે નહીં કે તમે ઘરમાં જઈને બધાને ખાવા હું તું નીકળી ગયો મમ્મીને ખાવ પપ્પાને ખાવ દાદાને ના બધાની સેવા કરવાની તમને સિંહ બનાવ્યા છે તમે યાદ રાખો તમારામાં ખૂબ તાકાત છે માનસિક તાકાત છે શારીરિક તાકાત છે પણ આ તાકાતથી કરવાનું શું છે બીજાને હેરાન નથી કરવાના બીજાની સેવા કરવાની કે એમાં પણ ભગવાન છે તો આવી રીતે વ્યક્તિત્વ વિકાસ માટે આત્મવિશ્વાસ સેલ્ફ કોન્ફિડન્સ બીજી વાત છે સેલ્ફ ડિપેન્ડન્સ આત્મનિર્ભરતા બીજી વાત છે સેલ્ફ નોલેજ આત્મજ્ઞાન ચોથી વાત છે આત્મસંયમ જુઓ ભાઈઓ હાકી કે તમે ¿Qué pasa?
પાણી લેતા અરીસાઈ કરી
લાડવાને ખાવાની નહીં ભાઈ તો 40 લાડવા ખાઈ લે પછી ઘરમાં આવે તો પછી શું થાય એકાવી આવે બોલો આવે કે નહીં એમ વધારે ખાઈ લીધું અને બીજા છોકરાને એક છોકરી હતીની વાત આવો એ 10મા ધોરણમાં છોકરી ભણતી હતી હવે એની માએ કીધું કે જમીલે તને ખબર નથી બે દિવસ પછી મારે પરીક્ષા છે બોર્ડ ની પરીક્ષા છે પછી મારો કોર્સ બાકી છે હું નહીં જમું ન દેવી એ દિવસ જમી જ નહીં પછી પરીક્ષા ની દિવસે કા છોકરી કેમ ન આવી તો કીધું હોસ્પિટલ માં છે બ્લડ પ્રેશર ડાઉન થઈ ગયું એટલે વધારે નહીં ખાવાનું ઓછું નહીં ખાવાનું વધારે નહીં ખાવાનું ઓછું નહીં ખાવાનું માફ કર મિત્રા યુક્તા આર વિહારસ્ય युक्त चेष्टन से कर्मसु युक्त स्वप्ना व बोधस्य योगो भवति दुःखा गीता की बात है वधारे नहीं खावानो ओछो नहीं खावानो अने केवो खोराक लेवानो सात्विक खोराक लेवानो पण आपणे आहार जो ग्रहण करीए तो मोढा द्वारा ग्रहण करीशुं बीजा सेना द्वारा ग्रहण करीशुं बोलो तो बीजा सेना द्वारा एक तो मोढा द्वारा पछी आम द्वारा पछी कान द्वारा बस તો તમને ગાંધીના ત્રણ માત્ર બધાને ખબર છે હા ગાંધીના ત્રણ માત્ર હા શું શું બોલે બુરા મત જીતો બુરા મત સુનો બુરા મત બોલો વાહ બુરાને ખબર છે હવે તમને બીજા વાંદાની વાત કરું બીજા વાંદા અમારા એક સ્વામીજી હતા એ સ્વિટ્ઝરલેન્ડ ગયા હતા વેદાંતા પ્રચાર માટે ત્યાં એક તળાવને કાંઠે એમણે ત્રણ વાંદરાની મૂર્તિ જોઈ પણ વિચિત્ર મૂર્તિ એમાંના એક વાંદરાએ એક આંખ બંધ કરી બીજી ખુલી નાખી હતી બીજા વાંદરાએ એક કાન બંધ કરી બીજો ખુલ્લો રહ્યો અને ત્રીજા વાંદરા ઉડું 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 આ તો વિચિત્ર વાંદરા ભાઈ બે આંખ બંધ બે કાન બંધ મોઢો બંધ આવા વાંદરા બધે જ જોયા હતા આ તો વિચિત્ર વાંદરા ને સ્વામીજી વિચારવા પડી કે આનો અર્થ શું હોય વિચારતા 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 તે વેદનો શ્લોક યાદ આવી ગયો અને શ્લોક યાદ આવ્યો એટલે અર્થ ખબર પડી ગયો શું શ્લોક હતો भद्रं कर्णेभि श्रुयाम देवा भद्र पश्ये माक्षभिर्यत्का तिरैरङ्गै दुष्टवागं सत्तनुभिः रशेम देवहितैर्यदायुः स्वस्तिना इन्द्रो वृत्तश्रवा स्वस्तिना पूषा विश्ववेदा स्वस्तिनस्ताक्षो अरिश्रेणी स्वस्तिनो बृहस्पतिर्ददातु भद्रं कर्णेभि श्रुयाम देवा कानो द्वारा मंगलमय वाणी सांभळो एक कान बंद छे गुरु સાંભળતા નહીં એક કામ કરો છે સારું સારું જરૂર સાંભળજો ભદ્રમ પશ્ચિમ માક્ષવિર્યતા એક કામ બનશે ગુરુ જોજો નહીં એક કામ કરી છે સારું સારું જરૂર જોજો સખરા છોકરી વાર્તા નહીં સ્વામી વિવેકાની છોકરી જરૂર વાંચો ગાંધીજી ની આત્મકથા વાંચો માં શારદા દેવી રામકૃષ્ણ દેવ ની ગીતા મહાભારત રામાયણ સારા સારા પુસ્તકો જરૂર વાંચો ટીવી માં ખરાબ પિક્ચર જોતા નહીં સારા પિક્ચર જુઓ હમણાં અમે લોકો તમને ટીવી ની સારી પિક્ચર આવી બતાવશું તમને સ્વામી વિવેકાની ફિલ્મ મોકલશું અબ્દુલ કલામ ની ફિલ્મ મોકલી જરૂર સાંભળો જરૂર જુઓ તો આવી રીતે અને મોડે થી કોઈ નિંદા કરશો નહીં સારી વાત તો જરૂર બોલજો આવી રીતે પોતાની ઇન્દ્રિયો દ્વારા શુદ્ધ આહાર ગ્રહણ કરશું અશુદ્ધ આહાર ગ્રહણ નહીં કરીએ શું થશે આપણી બુદ્ધિ શુદ્ધ થશે અને બુદ્ધિ શુદ્ધ થશે તો આપણી સ્મરણ શક્તિ મજબૂત બનશે તો હવે યાદ રહેજો ફોર્મ્યુલા ફરીથી બોલાવો બોલો ફરીથી બોલો આપણું મન જેટલું શુદ્ધ થશે જેટલું આપણું મન એકાગ્ર થશે આપણું મન જેટલું શુદ્ધ થશે જેટલું આપણું મન એકાગ્ર થશે બસ તો એક ફોર્મ્યુલા પડી ગયો અને મન શુદ્ધ કેવી રીતે એ પણ બતાવી દીધું હવે બીજી એક વાત સામે જો આપણે ભણવા તો બેસી છીએ પણ મન લાગતું નથી આડે અવડે બધું મન ભટકે છે બરાબર છે શા માટે કારણ કે મન આપણા નિયંત્રણમાં નથી તો મનને નિયંત્રણ કરવું છે તો શું કરવું પડે જીવન નિયંત્રિત કરવું પડે જીવન કેવી રીતે નિયંત્રિત થાય એક દિનચર્યા બનાવો મારી પાસે ઘણા બધા ભાઈઓ બહેનો આવે યુવાનો ઘણા બધા આવે હું એને પણ પૂછું વિદ્યાર્થીઓ આવે ને એમ પૂછું હે ભાઈ સવારે કેટલા વાગે ઉઠે છે તો કે નોર્થી નહીં કોઈ 6 વાગે કોઈ 7 વાગે રવિવાર હોય તો 10 3 વાગે અચ્છા ભાઈ તો સુવે છે કેટલા વાગે રાતના એ નો કી નહીં કોઈ 10 વાગે કોઈ 11 વાગે સારું પિક્ચર તો 1 2 વાગે તો ભાઈ
નાખી ને ભણવાનું પૂરા આવે ભણી લઉં અચ્છા ભાઈ તારું જમવાનું ટાઈમ શું છે કે નાખી ને ભૂખ લાગે તો ખાઈ લઉં અચ્છા ભાઈ તારું ટીવી જોવાનું ટાઈમ શું છે કે નાખી ને અને તારું રમત ગમત ટાઈમ શું છે નાખી ને પછી લોકો મારી પૂછે આવે સ્વામીજી મની એકાગ્રતા ક્યારે પહોંચશે ઉઠવાનું જીવન નિયમિત થશે તો તમારું જીવન નિયમિત થશે તો જીવન નિયંત્રિત થશે જીવન નિયંત્રિત થશે તો મન નિયંત્રિત થશે મન નિયંત્રિત થશે અને એકાગ્ર થશે હવે હું બોલાવું છું બોલો બોલશો બોલાવું છું બોલો આપણું જીવન કેટલું નિયમિત થશે તેટલું આપણું મન એકાગ્ર થશે તમને રામ ભગવાન ગમતા હોય તમને કૃષ્ણ ભગવાન ગમતા હોય તમને
માં દુર્ગા ગમતા હોય, તમને ઉમિયા માતા ગમતા હોય, જે જે દેવતાને તમારે શ્રદ્ધા હોય એનું તમે ધ્યાન કરો. તમને રામકૃષ્ણ દેવ એમના ગણપતિ માં શારદા દેવી, સ્વામી વિવેકાનંદ ગુરુ છે રામકૃષ્ણ, અને રામકૃષ્ણ ગણપતિ માં શારદા દેવી, આ બધાની માં શારદા દેવી. અહીંયા રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદ ત્રણ ફોટા છે, ત્રણ ફોટા ઉભાડી આપણે જોઈ લો અને પોતાના હૃદયમાં આ ફોટાનું ચિંતન કરો. આ પણ એક પ્રકારનું ધ્યાન છે. અથવા તમારા જે ઈષ્ટ દેવી દેવતા હોય એનું તમે મનમાં મનમાં ધ્યાન કરો. જે ફોટો છે આઠ ફોટો તમારા મન આંખ બંધ કરીને હૃદયમાં જોવાનો પ્રયત્ન કરો, એ પણ એક પ્રકારનું ધ્યાન છે. મારી અંદર અનંત શક્તિ છે, મારી અંદર અનંત શાંતિ છે, અને હું ધીરે ધીરે જ્ઞાન તરફ આગળ વધી રહ્યો છું, મારું અજ્ઞાન દૂર થઈ રહ્યું છે. આવી જાતના વિચારો મનમાં મનમાં કરવા પડશે. એવા વિચારો તમે મનમાં મનમાં કરજો, આ પ્રમાણેનું ધ્યાન કરજો, અને જ્યારે આપણે ધ્યાન શરૂ કરશું ત્યારે એક ગીત મૂકી દેશે, એક ગીત ભજન. એ ભજનના પ્રારંભથી આપણું ધ્યાન શરૂ થશે અને ભજન પૂરું થશે, આપણું ધ્યાન પૂરું થઈ જશે. અને ભજન બહુ સરસ ભજન છે, સ્વામી વિવેકાનંદ બહુ પ્રિય ભજન હતું, ત્યારે બધાએ એકદમ ઊંડા ધ્યાન કરવાનું અને ભજન પૂરું થાય ત્યાર પછી આંખ ખોલવાની, ત્યાં સુધી મનમાં વિચાર કરવાનો કે મારું મન શુદ્ધ છે, મારું મન શાંત છે, મારા મનમાં બહુ શક્તિ છે, મારામાં અનંત શક્તિ છે, હું આત્મા છું અને મારામાં આત્માની અનંત શક્તિ છે, હું સિંહ છું, હું ઘેટું નથી અને મારામાં આત્માની અનંત શક્તિ છે, હું અજ્ઞાનમાંથી દૂર થઈ ગયો છું, મારામાં જ્ઞાન આવી રહ્યું છે, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, આવી બધી ભાવનાઓ ધ્યાન કરતી વખતે કરવાની છે. એનાથી તમારા મનમાં ખૂબ શક્તિ આવશે, મનની એકાગ્રતા વધશે અને તમે દિવ્યતા તરફ પ્રયાણ કરશો, ભગવાન તરફ તમારું મન એકદમ લાગી જશે અને ખૂબ તમને આનંદ મળશે, ખૂબ શાંતિ મળશે. તો બધા તૈયાર છો ત્યાં માટે બરાબર કોઈ અવાજ કરવાનો નથી, આંખ ખોલવાની નથી. Okay.
એનો આનંદ છે બહુ મજા આવે આ એક છે ખાવાનો આનંદ બીજો આનંદ છે એનો હોય સારી સારી ચોકડી વાંચવાનો આનંદ બોલો છે ભૌતિક આનંદ આ છે માનસિક આનંદ ભૌતિક આનંદ ત્રીજો છે માનસિક આનંદ આપણા કોઈ જૂના દોસ્તાર મળે કેટલો આનંદ થાય એક પ્રકાર અને આ ચોથો આનંદ છે આધ્યાત્મિક આનંદ ધ્યાન નો આનંદ પ્રાપ્ત નો આનંદ અને આમાં પૈસા કેટલા દેશે કેટલા પૈસા લાગે આનંદ મેળવવામાં તમે જો હોટલમાં જાઓ કોઈ વસ્તુ ખરીદવા જાઓ ખાવાનું સારું તો મળે પૈસા લાગે ને કે મફત મળે પણ ધ્યાન કરવામાં કેટલા પૈસા લાગે ધ્યાન કરવાથી તમે લોકો જયારે ધ્યાન કરતા હતા એટલા સરસ લાગતા હતા બધા જાણે દેવી દેવતા બની ગયા એકદમ દેવી અને દેવતા બધા જાણે દેવતા બની ગયા કારણ કે અંદરમાં દેવતાનું તમે ચિંતન કરતા હતા તો તમારું પૂરું દેવતા જેવું બની તો દરરોજ દેવી દેવતા બનવાનું કરતા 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 સચમાં ખરેખર દેવી દેવતા બની જશે અંદર તો છે અંદર તો તમે દેવતા છો પણ ક્યારેક ક્યારેક તમારું મન આગળ ભટકી જાય છે શ્રી રામકૃષ્ણદેવ કહેતા હતા ભૂખ્યા પેટે ધન ન થાય એટલે મને ખબર છે પણ તમારા તરીકે જો 8 વાગે થાય ને વિશેષ તો અહીં તો 2 વાગ્યા છે અત્યારે કેમ જવાની વાત પણ જવું છે અત્યારે થાકી ગયા બધા થાકી ગયા કોણ કોણ થાકી ગયા હાથ ઉચ્ચા કરો પણ તમને મુંજવતા પ્રશ્ન હોય છે આમાં તો આડા પ્રશ્ન નહીં
पृथ्वी केम गोल छे आप देव ने भूगोलना प्रश्न ने इतिहास ने तुम्हारा मन ने पूछोता प्रश्न एक आप घणा लो तुम्हारे जे कोई प्रश्न तुमने मने पूछवानी इच्छा होए ए प्रश्न तुमने पूछो बताना जवाब देवानो प्रयत्न करी द्वितीय सत्र में आप मुख्य द्वितीय सत्र छे प्रश्नोत्तरी नो सत्र छे અને એ પ્રશ્નોત્તરીના સત્ર બાદ સૌથી છેલ્લે તમને બધાને પુસ્તકોનો એક સેટ ભેટ આવશે જેને જોતો હશે એને મારા હાથેથી આપીશ પણ જ્યારે મારા હાથેથી પુસ્તકોનો સેટ લેશે ત્યારે મને વચન આપવું પડશે કે આ પુસ્તક અને વાંચશું જો કહેશે કે ના પુસ્તકનો મારા અથાણ બનાવશું તો નહીં અથાણ બનાવવા માટે નહીં પુસ્તક વાંચવા માટે તો આ પુસ્તકો વાંચવાની જે કહેશે સૌથી છેલ્લે જતી વખતે અને પછી 5 વાગે તમારે રિઝલ્ટ થશે 5 થી 6 ગેપ રહેશે 6 વાગે પાછા તમે આવી શકશો 6 વાગે પાછો હું રામકૃષ્ણ દેવ વિશે તરી વાતો કરવાની છે એમાં ખાસ તમારે માતા પિતાને જરૂર પડે તમે ન આવો તો કાઈ નહીં તમારા માતા પિતાને જરૂર પડે તમારે આવવું હોય તો જરૂર આવો પણ તમારા માતા પિતાને જરૂર મોકલજો વડીલોના માટે 6 થી 7 એક કલાકનો કાર્યક્રમ છે બસ 7 વાગે પછી હું પોરબંદર જવા માટે રવાના થઈએ પછી તમને મન કેમ નથી લાગતું મન જ્યારે ત્યાં કેમ ભટકે છે તો ભાઈ આ બધાના લગભગ બધા ભાઈઓનો પ્રશ્ન આવે છે કે વાંચવામાં મન લાગતું નથી અને મન ભટકે છે એનું કારણ એ છે કે આપણો સ્વભાવ જે મન ઉપર નિયંત્રણ હોવું જોઈએ એ નિયંત્રણ નથી અને જે મેં વાત કરી હતી મન પર નિયંત્રણ લાવવા માટે જીવન પર નિયંત્રણ આવવું પડશે આ મન ચંચળ છે અર્જુન જેવા અર્જુન મન ચંચળ હતું શ્રી કૃષ્ણ ભગવાને કીધું અભ્યાસ અને વૈરાગ્ય આ બે વસ્તુઓ દ્વારા તમારું મન નિયંત્રણમાં આવશે અભ્યાસ અને વૈરાગ્ય અભ્યાસનો અર્થ છે દરરોજ વાંચવા બેસવું મન લાગે કે ન લાગે પોતાનો નિયંત્રણ રાખવાનું પોતાના મન ઉપર અને કેવાનું ના આટલા કે આટલા વગર ભણવું જ પડશે પોતાના મનને કહી દેવાનું અને એટલા વગર ભણવા બેસી જવાનું મન લાગે કે લાગે કરતા ધીરે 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 મન ઉપર તમારી કબજો થશે નહીં તો જેમ તમે કહેશો મનના તમે ગુલામ બની જશો તો કોઈ દિવસ મન તમારા કંટ્રોલમાં નહીં આવે એટલે ધીરે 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 તમારું મન પર કંટ્રોલ લાવવો પડશે હવે એક પુસ્તક છે વ્યક્તિત્વ વિકાસ મારું લખેલું પુસ્તક છે બધાયને એક એક પુસ્તક ભેટ મળશે એમાં આ પ્રશ્નનો ઉત્તર મે વિસ્તારથી આપ્યો છે ભણવાના સૂચનો આપ્યો છે મનની એકાગ્રતાનો આખો ચાર્ટ આપી દીધો છે એ પ્રમાણે તમે ભણશો તો તમને જરૂરથી મન લાગશે અને અભ્યાસમાં આગળ વધી શકશો બહુ સરસ પ્રશ્ન આવ્યો છે દુનિયામાં આટલા બધા લોકો કેમ દુખી છે તો ખરેખર આપણે જોઈએ છે ઘણા બધા લોકો દુખી છે દુઃખ અને સુખ એક જ સિક્કાના બે પાયલા છે બે પાસા છે જો તમે સુખ લેશો તો તમારે દુઃખ પણ લેવું પડશે બધાના જીવનમાં હંમેશા દુઃખ રહેતું નથી બધાના જીવનમાં હંમેશા સુખ રહેતું નથી સુખ આવે છે સુખ ચાલી જાય છે દુઃખ આવે છે દુઃખ પણ ચાલી જાય છે સુખ અને દુઃખમાં આપણે સમાન રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ પણ દુઃખ શા માટે આવે છે આપણા પોતાના પ્રારબ્ધના પ્રમાણે જેવા કર્મ તેવા ફળ જેવું આવશો તેવું લણશો આપણે ખરાબ કામ કરશું આપણને ખરાબ ફળ મળશે સારા કામ કરશું સારા ફળ મળશે કદાચ કોઈને જન્મથી જ કોઈ આંધળો છે શા માટે એને પાછલા જન્મમાં કોઈને આ ફોડી નાખી આજે આ જન્મમાં જન્મથી આંધળો દુખી કેમ થયો એના પોતાના કર્મથી એટલા માટે આપણે પોતાના કર્મ સારા રાખશું તો આપણા દુઃખ ઓછા થશે અને ભગવાનને પ્રાર્થના કરવાથી આ દુઃખને સહન કરવાની આપણામાં તાકાત આવે છે મનમાં ટેન્શન શું કામ રહે છે તો એ તો તમને ખબર પડે તેનું ટેન્શન છે ટેન્શન શેનું છે તમે મને કહો તો ટેન્શન તમારું દૂર કરી દઉં શેનું ટેન્શન છે બાપુજી સ્કૂટર નથી લઈ જતા એનું ટેન્શન છે કે બે વાર ફેલ થયા એનું ટેન્શન છે એ જે ટેન્શન છે તમે મને કહો એનો જવાબ આપો આ પ્રશ્ન કાર્યક્રમ પૂરો થાય ને પછી તમે ટેન્શન વાળા મને મળજો તમારું બધું ટેન્શન દૂર કરી દઈશ ધ્યાન કરતી વખતે મન શાંત કેવી રીતે રાખવું તો
ધ્યાન કરતી વખતે મન શાંત રાખવા માટે શું કરવું જોઈએ? ધ્યાન કરતા પહેલા સારી ચોપડી વાંચી લેવી જોઈએ. સારી ચોપડી વાંચવાથી શું થશે કે મનમાં આપણે જે ચોપડી વાંચી, ગીતા, રામાયણ, મહાભારત, સ્વામી વિવેકાની ચોપડી, શારદાની ચોપડી, આ બધા વિચારો આપણા મનમાં આવશે અને આપણું મન ભટકશે નહીં. યોગ કરતા માણસનું મૃત્યુ થતું નથી, તે સાચું છે? ના, બધાને મરવું પડે છે. તમે યોગ કરતા હો કે ન કરતા હો, તમે ગમે એટલા મોટા મહાત્મા હો, પણ મરવું તો બધાને પડે છે. આ સુધી કોઈ પણ માણસ એવો નથી જેનો પૃથ્વીમાં જન્મ થયો અને મર્યો નથી. પણ હા, એવા માણસો છે કે જે લોકો મરતા મરતી વખતે હસતા હસતા મરે છે. મોટા ભાગના લોકો રડતા રડતા, જે સાચો યોગી હોય છે એ રડતા રડતા નથી મરતો, એ હસતા હસતા મરે. એને ખબર છે મૃત્યુ તો શરીરનું છે, આ તો કપડું પહેર્યું. તમે લોકો નવા કપડા તમને લાવી દઈએ, જૂના કપડા ફેંકી દો, તમને દુઃખ થાય કે સુખ થાય? દુઃખ થાય. જૂના કપડા ફેંકી દેવા, નવા કપડા આવે તો સુખ થાય કે દુઃખ થાય? સુખ. એવી રીતે યોગીને સુખ થાય, એને લાગે કે આ તો કપડું છે, આત્માના માટે આ શરીર કપડું છે, હું તો અમર છું અને આત્મા અમર છે, શરીર તો મરવાનું છે, આ તો જૂનું કપડું ગયું, હવે નવું કપડું આવશે, એટલે યોગી ખુશ થાય છે. બાકી બધા દુઃખી થાય છે, આટલો જ ફરક છે. બાકી મૃત્યુ તો બધાને આવે છે, પણ શરીરનું મૃત્યુ થાય છે. યોગી જાણે છે કે હું આત્મા છું. એક વાર્તા સાંભળો, સાચી વાર્તા. એલેક્ઝાન્ડર ધ ગ્રેટ, નામ સાંભળ્યું છે? સિકંદર મહા, એ જ્યારે ભારત વર્ષ આવ્યો ત્યારે એના ગુરુએ કીધું, જો ભારત વર્ષ જાઓ છો તો ત્યાંથી મારા માટે સરસ ભેટ લાવજો. તો કે શું ભેટ લાવું? બાકી બધા દેશોમાં બધી વસ્તુ મળે છે, પણ ભારતમાં જેવા સંતો મળે છે એવા ક્યાંય નથી મળતા, તો મારા માટે એક મહાન સંત લઈ આવજો. તો એણે ઘણા બધા સંતોની ચકાસણી કરી, એક જગ્યાએ જોયું, જંગલમાં એક સંત બેઠા હતા એક ખડક પર, એકદમ ધ્યાનમાં મગ્ન હતા. અને એની સાથે પછી એણે વાત કરી તો એની વિદ્વતાથી બહુ પ્રભાવિત થઈ ગયો એલેક્ઝાન્ડર ગ્રેટ, સિકંદર. એણે કીધું, ચાલો ચાલો તમે મારા દેશમાં ચાલો, હું તમને બહુ સરસ મહેલ મોટો બનાવી દઈશ અને સરસ સરસ કપડા તમને આપીશ અને તમને સરસ સરસ ખાવાનું આપીશ, મારા દેશમાં ચાલો. પેલા મહાત્મા હસતા હસતા કહ્યું, મહારાજા મારે તારા દેશમાં જવાની કાંઈ જરૂર નથી, હું અહીંયા બહુ આનંદમાં છું, આ ઝાડ મને મીઠા ફળ આપે છે, કપડાની મારે કોઈ જરૂર નથી, આ નદીમાંથી મને સારું પાણી મળે છે અને હું અહીંયા ઝાડ નીચે બહુ સારો આનંદથી છું, મને ક્યાંય જવાની જરૂર નથી. રાજા કીધા, ના, મેં મારા ગુરુને કીધું છું બહુ સારા સંત લાવીશ, તમે મને બહુ ગમે ગયા છો, ચાલો મારે મારા દેશમાં જવું જ પડે, હું નહીં જાઉં. ના ના, તમારે જવું જ પડે, હું નહીં જાઉં. હવે આ મહારાજા સિકંદર, આ સુધી કોઈ એની સામે ના નહોતી કીધી, એને બહુ ગુસ્સો આવી ગયો, તરત જ મ્યાનમાંથી તલવાર કાઢી, તમે નહીં આવો, હમણાં તમારું માથું ફટી અલગ કરી નાખીશ. એમ કરીને જ્યાં મ્યાનમાંથી તલવાર કાઢી, તરત પેલા મહાત્મા જોર જોરથી હસવા માંડી ગયા. મૂળ આનાથી વધારે મૂર્ખતાની વાત તે નહોતી કરી. મૂળ તું જાણતો નથી, તારી તલવાર મને કાપી શકે નહીં, પાણી મને ભીજવી શકે નહીં, વાયુ મને સૂકવી શકે નહીં, તું જાણતો નથી, અકાટ્ય છું, અભેદ્ય છું, અશોક્ય છું. નૈનમ ચિંતંતિ શસ્ત્રાણી, નૈનમ દહતિ પાવક, ન ચૈનમ વેદયંત્યાપો, ન શોષયતિ મારુત, અચ્છેદ્યોયમ અદાયોયમ અપ્યેદ્યો અશોષ્યેમ ચ, નિત્ય સર્વતસ્થાણુ અચલોયમ સનાતન. ગીતાનો શ્લોક છે. તો જે યોગી છે એ જાણે છે કે હું તો આત્મા છું, એટલે એના ઉપર મૃત્યુની કોઈ અસર થતી નથી, બાકી મરવું તો બધાને પડે છે. હું લખી વાંચીને મહાન મહિલા નેતા દેશભક્ત માટે કંઈક કરી ચૂકવા ક્રિયા કરવા માંગુ છું, બહુ સરસ છે, પણ એના માટે તમારે કઠોર પરિશ્રમ કરવો પડશે. પણ કેટલા લોકો તમારા ઉપર હસતે, ઓ વો મહિલા નેતા થવા જાઓ છો, એના ઉપર ધ્યાન નહીં દેવા. હાથી ચલે બાજાર મે કુત્તા વો કે હજાર, સાધુ કો દુર્ભાવ નહીં, નીતે જાય સંસાર. એકદમ બધા નીચા સહન કરવા પડશે, બહાદુર બનવું પડશે, તો જરૂરથી તમે મહાન બની શકશો, કોઈ શંકાને સ્થાન નથી. સ્વામી વિવેકાનંદ મહાન કેમ રહ્યા? તો સ્વામી વિવેકાનંદ કહે છે, સાક્ષાત શિવજીના અવતાર હતા, એ તો
ज्ञान योगी होता ज्ञान पर मत ध्यान नहीं रमत रमता था ज्ञान पर मत ध्यान नहीं रमत रमता था का मन में नन्ही एकाग्र इतनी बड़ी होती गई कि जे कई बात का जड़ता जैसे याद रह जाती तो ध्यान करवाती स्वामी विवेकानंद महामेना અને બીજું કારણ છે એટલે રામકૃષ્ણ પરમહંસ જેવા ગુરુ મળી ગયા એ સ્વામી વિવેકાનંદ ધર્મમાં વિશ્વાસ નહોતા કરતા શું તમે ઈશ્વર ઈશ્વરની વાત કરો તમે શું ઈશ્વરને જોયા છે હું ઈશ્વરમાં વિશ્વાસ કરતો નથી તમે ઈશ્વરને જોયા હોય તો વાત કરો કોઈ પણ મહાત્મા આવે કલકત્તામાં પૂછતા તમે મહાશય ઈશ્વરના દર્શન કર્યા છે કોઈને જવાબ નહોતો દઈ શકતા એટલા માટે કહે છે કે ના જ્યાં સુધી મને પુરાવો નહીં મળે ત્યાં સુધી ઈશ્વરમાં વિશ્વાસ નહીં કરું પછી રામકૃષ્ણ પરમહંસ પાસે જ્યારે આવ્યા એને પણ પૂછું તમે બહુ ભગવાનની વાત કરો છો તમે પોતે ભગવાનના દર્શન કર્યા છે એમની વાત એટલે સાચો જવાબ મળ્યો શ્રી રામકૃષ્ણ કે હા બેટા મેં પોતે ઈશ્વરના દર્શન કર્યા છે એટલું જ નહીં જે તને જોઉં છું એથી વધુ પ્રત્યક્ષ રૂપે એના દર્શન કરું છું એટલું જ નહીં તું ચાહે તો તને પણ તેના દર્શન કરાવી શકું છું આ વાત જ્યારે સાંભળી પછી સ્વામી વિવેકાનંદ ત્યારે કોલેજના વિદ્યાર્થી હતા એ રામકૃષ્ણ પરમહંસ પાસે ગયા અને એમણે બધું જેમ કહ્યું એ પ્રમાણે સાધના કરી એમણે પોતાને ઈશ્વરના દર્શન થયા પછી શિકાગો વિશ્વવિદ્યાલય સભામાં એમણે જાહેરાત કરી શ્રીમંત વિશ્વે અવિનાશ પુત્રાં આયે ભામાન દિવ્યાન તત્તુ વેદામેતમ પુરુષમ મહાંતમ આદિતવર્ણમ તમસ પરસ્તા તમેવ વિદ્વાતિ મૃત્મેતિ નાન્ય પંતા વિદતે નાય માણસ પોતાના દોષ ભૂલી જઈને બીજાના દોષ જ કેમ જુએ છે બહુ સરસ પ્રશ્ન છે એટલા માટે દુઃખી થાય છે એટલે માં શારદા દેવી રામકૃષ્ણ દેવના પત્ની એમણે બહુ સુંદર ઉપદેશ આપ્યો એનો છેલ્લો ઉપદેશ છે જો દીકરી શાંતિ જોઈતી હોય તો કોઈના દોષ જોઈશ નહીં દોષ જોજે પોતાના આ જગતમાં કોઈ પારકું નથી બધા આપણા પોતાના છે એક નાનકડું પુસ્તક છે માતૃવાણી આ નાનકડું પુસ્તક માં શારદા દેવીનો ઉપદેશો છે એ બધાને મળશે આ જરૂરથી તમે લોકો વાંચજો એમાં સંદેશો પણ આપ્યો છે માં શારદા દેવી કોઈનો દોષ જોતા ન શકતા જોઈ નતા શકતા ગમે એવો પાપી હોય એની માં પાસે આવે માં શારદા દેવી પાસે માં કે છે હું તો સજ્જનની માં છું દુર્જનની પણ માં છું હું બધાની માં છું તમે જેવા મારી પાસે આવો માં પોતે કોઈ જાત દોષ જોતા નહીં જોઈ નતા શકતા અને એનું શારદા દેવી જીવન પણ આપ્યું છે એ માં શારદા દેવીનું જીવન છે આ શારદા દેવીનું જીવન અને માતૃવાળી આ બંને પુસ્તકો બધાને મળશે તમે લોકો જરૂરથી વાંચજો એમાં આ બધી વાતો તમને મળશે તમારા વિશે કઈ કહો હું બહુ મૂરખ છું અને મૂરખ નહીં મૂરખ નો જ્ઞાન છું બસ સ્વામી વિવેકાનંદ જેવા બનશો
અને ફિલ્મ એક્ટરનો જીવન ચક્ર વાંચશો વાંદરા બની જશો. જેવા તમે જો પુસ્તક વાંચશો એવા તમે બનશો. બહુ સરસ પ્રશ્નો છે. દેશના મહાન નાગરિક બનવા શું શું કરવું જોઈએ? તો દેશના મહાન નાગરિક બનવા માટે અત્યારે તમે વિદ્યાર્થીને છો, સારી સારી સારા સારા પ્રમાણે વિદ્યા અભ્યાસ કરો, નંબર એક. બીજું, નાગરિકોની ફરજ હોય છે ગામને સ્વચ્છ રાખવું, દેશને સ્વચ્છ રાખવો, અને સ્વાર્થી પરાયણ ન બનવું, થોડી સેવાની ભાવના રાખવી, ગરીબોની સહાયતા કરવી, ગરીબોની અંદર જે ભગવાન છે દરિદ્ર નારાયણની સેવા કરવી, રોગી નારાયણની સેવા કરવી. આવી રીતે તમે પોતાના ઘરમાં પરિવારજનોની સેવા કરો, ગામની સેવા કરો, ગામને ચોખ્ખું રાખો, ઘરને ચોખ્ખું રાખો, અને પોતાના મનને ચોખ્ખું રાખો, મનને શુદ્ધ રાખો, મનને એકાગ્ર રાખો, સારી રીતે અભ્યાસ કરો, અને આવી રીતે ચારિત્ર ઘડતરના જે મેં સિદ્ધાંત એ પ્રમાણે પોતાનું ચારિત્ર ઘડતર કરો, તો તમે દેશની મહાન સેવા થશે અને આવી રીતે તમે દેશના મહાન નાગરિક બની શકશો. વાંચવામાં કંટાળો આવતો હોય તો શું કરવું? વાંચવાનું બંધ કરીને ટીવી ચાલુ કરી દેવું, બસ મજાનું. પણ પછી પરીક્ષામાં ભોપાળું થાય, આવડો મોટો મીંડો મળે તો રડતા રડતા મારી પાસે નહીં આવતા. બે જ ઉપાય છે. કંટાળો આવતો હોય તો તમારે શું કરવું જોઈએ? 5 કે 10 મિનિટ માટે આ સ્વામી વિવેકાની ચોપડી વાંચવાની, એકદમ તમારું મન સરસ થઈ જશે, મન એકાગ્ર થઈ જશે, અથવા કોઈ ભજન સાંભળી લેવાનું, કા ધ્યાન કરવાનું, અને પછી પાછું ભણવાનું શરૂ કરી દેવાનું. આ એક નિયમિત સમય રાખી દેવાનો. કંટાળો તો આવશે જ ભાઈ. આ જીવન જીવનમાં એટલી વસ્તુ કરવી પડશે કંટાળાજનક. એક તો વાંચવાનું બંધ કરી ટીવી જોવાનું, કપરવા બેસી જવાનું, પણ એનાથી તમને શું થશે? કંટાળો તો ન રહેશે, તમને તંદુરસ્તી મળશે, થોડા ટાઈમ માટે સુખ મળશે, આખી જિંદગી દુઃખ મળશે. અને કામ કંટાળો આવતો હોય તેમ છતાં ભણશો તો થોડુંક દુઃખ મળશે, આખી જિંદગી સુખ મળશે. તો તમને થોડુંક સુખ જોઈએ છે કે ઓછું સુખ જોઈએ છે? થોડું સુખ જોઈએ છે કે વધારે જોઈએ? થોડું સુખ વધારે જોઈએ.
ડોક્ટર એપીજે અબ્દુલ કલામ ભારતના રાષ્ટ્રપતિ ત્યારે રાષ્ટ્રપતિ નહોતા બન્યા 13 ફેબ્રુઆરીના રોજ પાછલા વર્ષે પોરબંદર આવ્યા હતા 3000 યુવાનો સમક્ષ અને બહુ સુંદર ભાષણ આપ્યું એ ભાષણની સીડી અમે અહીં આપી છે એ રાતના 9 વાગે બતાવવામાં આવશે ત્યારે આજે રાતના 9 વાગે એ જોજો અને પછી સંન્યાસ લઈ લેજો ટીવીમાં ખાસ કરીને 10મા અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ આવી રીતે આના પછી જે કાર્યક્રમ છે હું તમને કહી દઉં છું સુસુ કાર્યક્રમ પાસે અને સાંજના 6 વાગે તમારા માતા-પિતાને જરૂરથી મોકલજો તમારે આવું તો આવી શકો છો પણ તમે ન આવી શકો તો તમારા માતા-પિતાને જરૂરથી મોકલજો અહીંયા એ લોકો સાથે અમે જીવનમાં શાંતિ કેવી રીતે મળે મનની શાંતિ કેવી રીતે મળે એના વિશેની વાતચીત કરશું અને રામકૃષ્ણ મહાશાળાની સ્વામી વિવેકાની થોડી વાતો કરશું તમારા માતા-પિતાને જરૂરથી મોકલજો સાંજે 6 વાગે અને હમણાં અત્યારે જે કાર્યક્રમ છે એમાં એવી જ આપતો કાર્યક્રમ છે કે આ પુસ્તકોનો સેટ અમે લોકો પોરબંદરથી લાવ્યા છીએ વ્યક્તિનો વિકાસ પુસ્તક પર લખેલું છે શક્તિદાય માતૃવાણી મા શારદાનો ઉપદેશ પછી મા શારદાનું જીવન છે અને શક્તિદાય વિચાર છે કોઈને રાષ્ટ્રને સંબોધન મળશે સ્વામી વિવેકાના જે બહુ સરસ શક્તિદાય વિચારોનું સંકલન છે એ પુસ્તક છે અને આ વિવેક નોટબુક એમાં દરેક પાનામાં સ્વામી વિવેકાનો સંદેશો છે આટલા પુસ્તકો અમારા રોડના પોતા હું આચાર્યને વિનંતી કરીશ કે તેઓ પોતે સ્વીકાર કરો રામકૃષ્ણ મા શારદાદેવી સ્વામી વિવેકાનંદનો ફોટો એ પણ ભેટ આપું છું આવી જ રીતે વિવેકાનંદ વિદ્યાલય માટે પણ બંને માટે એક ફોટો ભેટ આપશું વિવેકાનંદ સ્કૂલ માટે અને બંને સ્કૂલોને સ્વામી વિવેકાનંદના જેટલા પુસ્તકો છે રામકૃષ્ણ સાધારી સ્વામી વિવેકાનંદ આખા પુસ્તકોનો સેટ બંને સ્કૂલોને એક એક સેટ અને ભેટ મોકલાવશું દરકસરથી અને હવે છેલ્લે જ્યારે આ કાર્યક્રમ પૂરો થાય ત્યારે બધા લાઈનથી એક પછી એક ભાઈઓ આવશે પેલા પછી બહેનો આવશે અને ભાઈઓ એક એક આવશે પોતાનું નામ બોલશે પોતાનું ધોરણ બોલશે મારા હાથેથી પુસ્તકોનો ભેટ સ્વીકાર કરશે ત્યાં બુક સેલમાં જવું હોય બહુ સરસ પુસ્તકો જે ખરીદવા તો ખરીદજો પુસ્તકોને કેસેટ કર્યું પ્રદર્શન જોજો અને પછી પોતાને ઘરે જાજો અને સાડા 6 વાગે પોતાના માતા પિતાને મોકલજો હવે સૌથી છેલ્લે એક જ વાત કહી દઉં કોને કોને જીવનમાં સુખ જોઈએ છે હા ઊંચા કરો ચાલો હવે કોને કોને જીવનમાં સફળતા જોઈએ છે હા ઊંચા કરો કોને કોને જીવનમાં શાંતિ જોઈએ છે હા ઊંચા કરો જો તમને જીવનમાં સુખ જોતું હોય જીવનમાં શાંતિ જોતું હોય જીવનમાં સફળતા જોતી હોય તો હું જેમ કહું છું એમ કરો સંક્ષેપમાં કહી દઉં છું દરરોજ સવારના વેળા ઉઠવાનું ઉઠો પછી મને શું કરવાનું આખું કહીને પ્રાર્થના કરવાની શું કરવાની સવારના 5 મિનિટ પ્રાર્થના ઉઠીને ચડતર અને રાતના સુતી વખતે 5 મિનિટ પ્રાર્થના સવારના ઉઠીને 5 મિનિટ ધ્યાન રાતના સુતી વખતે 5 મિનિટ ધ્યાન સવારના ઉઠીને 5 મિનિટ સારી સારી ચોપડી વાંચવાની સ્વામી વિવેકાનંદ રામકૃષ્ણ દેવ શારદા દેવી ગાંધીજી જે ચોપડી તમને સારી લાગે ગીતા રામાયણ મહાભારત
અને રાતના સુતી વખતે પાછી 5 મિનિટ પ્રાર્થના કરતા પાછી સ્વામીજી છોડી વાત કરી સવારના 15 મિનિટ અને સાંજના 15 મિનિટ કેટલી મિનિટ કહી 30 મિનિટ આવી રીતે દરરોજ જો તમે 30 મિનિટ આપશો તો હું તમને ખરેખર કહું છું ધીરે ધીરે તમારા મનમાં એકાગ્રતા આવશે મનમાં એકાગ્રતા આવશે ભણવામાં તમે આગળ વધશો જીવનમાં સફળતા આવશે જીવનમાં સુખ આવશે જીવનમાં શાંતિ આવશે આવી રીતે અડધી કલાક કોણ કોણ આપશે દરરોજ ભાગીદાર કરો બહુ સરસ હવે ક્યારથી આપશો કાલથી કે આજથી કાલ કરે સો આજ કર આજ કરે સો અબ પલમાં પરલે હોય કી બહુની કરે તો કબ આ તુલસીદાસજી ની વાત છે અને અપોઝિટ પાર્ટી વાળા શું કહે आज करे सो काल कर काल करे सो परसो इतनी क्या है प्यारे जब जीना है परसो तो कई पार्टी में सो तुलसीदास की अपोजिट पार्टी काल करे सो आज की रोज 5 मिनट ध्यान सवा का 5 मिनट प्रार्थना रात आज जो सवा तो नहीं है रात की बची आज रात की शुरू कर दियो रात का 5 मिनट ध्यान 5 મિનિટ પ્રાર્થના 5 મિનિટ સ્વામી કની ચોપડી ક્યાં મળશે તમારા હાથમાં હમણાં જ આપી દઈશ નહીં તો તમે કે સવારે પાછ ચોપડી નો કે એટલે ન વાંચી હવે બહારનું નહીં લઈએ હાથમાં ચોપડી આપી દઈશ તમારા હાથમાં આજ થી ચોપડી વાંચવાનું ચાલુ ધ્યાન કરવાનું ચાલુ પ્રાર્થના કરવાનું ચાલુ એનો અને શું થઈ જશે તમે આજ થી શું કરી ગયા સી કે ઘેટા સી आज की तुम्हें सी बनी गया याद रखो हम तुम्हें सी जो बेटा ना किया एक का संदेश लेने जाओ बस आत्मविश्वास रखो तुम्हारा जीवन में सफलता हो से सुख हो से तुम्हारा बड़ा प्रश्न उत्तर के आपका करते करो से कोई ना आए हो है आप प्रोग्राम पूरा करें उसी बड़ा प्रश्न जाओ वापस नहीं तो तुम्हें मेरे पत्र लग सो जाओ वापस आज रात का 9 वाके ફિલ્મ જોજો અબ્દુલ કલામ ની આજે સાંજના 6 વાગે આવજો માતા પિતા સાથે અને માતા પિતા ને મોકલાવજો અંતમાં હું ભગવાન શ્રી રામકૃષ્ણ દેવ મા શારદા દેવી સ્વામી વિવેકાનંદ ચરણો પ્રાર્થના કરું છું અહીંયા જેટલા લોકો બેઠા છે આટલી વાર થી શાંતિ થી બેઠા છે કેટલી વાર થી તમે લોકો તપસ્યા કરી બેઠા છો હું એમને એમને વિનંતી કરીશ તમારા સૌ પર એમના આશીર્વાદ વર્ષે તમારા સૌ કુટુંબ પર